શાકમાં ઝુમકડી એવું નામ સાંભળ્યું છે ક્યારે? તમે કહેશો કે ઝુમકડી એ વળી કેવા શાકનું નામ? જો નથી સાંભળ્યું ને તો ઉનાળામાં મળતા ગુણોથી અને પાણીથી ભરપૂર તુરિયા, ગલકા, પરવર અને દૂધીની જ જાતનું આ શાક પણ એટલું જ ગુણોથી ભરપૂર છે, પણ બહુ ઓછું જાણીતું છે. લકીલી મને માર્કેટમાં મળેલી ઝુમકડીમાંથી કિચન સિરીઝમાં આજે આપણે તેનું ભરેલું સ્વાદિષ્ટ શાક બનાવશું અને સાથે તીખા મરચાંનો અનોખો ગળ્યો સંભારા સાથે બપોરે કે સાંજે ખાઈ શકાય ને તેવી ફૂલ થાળીની બીજી વાનગી બનાવીએ. અહીં મેં 250 ગ્રામ ઝુમકડીને પાણીથી ધોઈ એકદમ સરસ કોરી કરી લીધી છે. તો હવે ઝુમકડીની બંને સાઈડ કાઢી અને હવે તેની છાલ ઉતારી લઈશું. ઉપરની કડક છાલ કાઢતા અંદરનો ભાગ પાણીથી ભરપૂર અને એકદમ સોફ્ટ હોય છે, જેવો ગલકામાં હોય ને તેવો જ. અહીં આ બધી ઝુમકડીની છાલ ઉતારી લીધી છે. હવે આ રીતે ઉતારેલી છાલવાળી ઝુમકડીના લાંબો કટ લગાવી લઈશું અને સાઈઝમાં મોટી ઝુમકડી હોય ને તો તેના 2 ટુકડા કરશું અને નાની ઝુમકડી હોય ને તો આખી જ રાખવાની છે, જેથી તેમાંથી ભરેલું શાક બનાવી શકાય. બધી જ ઝુમકડીના ટુકડા થઈ ગયા પછી હવે ભરવા માટેનો મસાલો બનાવી લઈએ. લગભગ 3 ટેબલસ્પૂન ઝીણી બેસનની સેવ અહીં મેં લીધી છે. તેમાં 1 ટેબલસ્પૂન આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું. સાથે તેમાં 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. હવે તેમાં 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર પણ ઉમેરી દેવાનો છે. તેની સાથે 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું અને છેલ્લે ખટાશ માટે અડધા લીંબુનો રસ ઉમેરશું. જો લીંબુ ના ઉમેરવું હોય ને તો આમચૂર પાવડર પણ ઉમેરી શકાય છે. હવે બધું હાથ વડે મિક્સ કરશું, જેથી મસાલા છે ને તે સેવની સાથે મિક્સ થઈ જાય. અહીં ભરવા માટેના આ મસાલામાં સેવની બદલે ગાંઠિયાનો ભૂકો અથવા તો શેકેલો બેસન પણ લઈ શકાય છે. મસાલો સરસ મિક્સ થઈ જાય ને એટલે હવે કટ પાડી અને રાખેલા ઝુમકડીનો એક ટુકડો લઈ આ રીતે મસાલો ભરી લઈશું. સમાય તેટલો મસાલો હવે ભરી લેવાનો છે. ઝુમકડી એક એવું શાકનું નામ છે કે થોડી નવાઈ લાગે. અમારા એરિયામાં આ શાકને ઝુમકડી તરીકે ઓળખાય છે. તમારા એરિયામાં જો આ શાક કોઈ અલગ નામથી ઓળખાતું હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. અહીં હવે બધી ઝુમકડીના ટુકડામાં મસાલો ભરાઈ ગયો છે. વધેલા મસાલાને આપણે સાઈડમાં રાખી દઈશું અને તેનો ઉપયોગ શાકમાં છેલ્લે ગ્રેવી કરવા માટે કરવાનો છે. હવે શાક વઘારી પણ લઈએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થયેલા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. અડધી ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે. સાથે 1/8 ટીસ્પૂન હિંગ પણ ઉમેરી દઈશું. વઘારમાં રાઈ જીરું ફૂટી અને ઉપર આવે ને એટલે તેમાં બધી ઝુમકડીના ટુકડા ઉમેરી દેવાના છે. હવે તેને તેલમાં વઘાર સાથે સહેજ જેવા મિક્સ કરશું, જેથી તે સતરાવા લાગે. ઉમેરેલા બધા ઝુમકડીના ટુકડા સતરાવા લાગે ને એટલે માત્ર 1 ટેબલસ્પૂન જેટલું જ પાણી ઉમેરવાનું છે, કારણ કે ઝુમકડી છે તે પાણીથી ભરપૂર હોય છે. જેથી આ શાક ચડવામાં જો વધારે પાણી ઉમેરશું ને તો શાક છે ને તે મોળું પડી જશે. હવે શાકની કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું અને ઢાંકેલી ડીશમાં 1 કપ જેટલું પાણી ઉમેરશું, જેથી પાણીમાં બનતી વરાળને કારણે જ આ શાક ચડી જાય અને સ્વાદમાં પણ મીઠું રહે. શાક ચડે છે ને એ દરમિયાન આ શાક સાથે ખાવામાં હળવી રહે ને તેવી રોટલી બનાવીએ, જેના માટે એક પોળા બાઉલમાં અડધો કપ બાજરીનો લોટ ઉમેરશું. સાથે અડધો કપ ઘઉંનો લોટ પણ ઉમેરી દેવાનો છે. હવે અડધી ટીસ્પૂન તેલ ઉમેરશું. સાથે 1/4 ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું. જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ અને નોર્મલ રોટલીનો લોટ બાંધીએ ને તેવો જ ઘઉં બાજરાની રોટલીનો લોટ બાંધવાનો છે. ઉનાળામાં ઘઉંની રોટલી પચવામાં ભારે લાગે અને બાજરીનો લોટ છે ને તે તાસીરમાં ગરમ લાગે, એટલે ઝુમકડીના આ શાક સાથે ઘઉં બાજરાની રોટલી ખાઈએ ને તો પચવામાં હળવી રહે. લોટ બંધાઈ ગયો છે તો હવે ઢાંકણ ઢાંકી અને લોટને કૂણવવા રાખશું. વચ્ચે એક વખત ચડતા શાકનું ઢાંકણ ખોલી અને ચેક કરશું. ઝુમકડી છે તે તેમાં રહેલા પાણીમાં જ ચડી રહી છે, તો હવે ફરીથી ઢાંકણ ઢાંકી દઈશું. હવે ભરેલા ઝુમકડીના સ્વાદિષ્ટ શાક સાથે ખાઈ શકાય ને તેવો ગળ્યો સંભારો બનાવીએ. ગમે તે સિઝનમાં મરચાંનો સંભારો તો બધાને ભાવે, તો મેં અહીં 5 થી 6 મીડિયમ સાઇઝના તીખા મરચાં લીધા છે. મરચાં આવા લાંબા ટુકડામાં કટ કરી લઈશું, કારણ કે આજે મરચાંનો તીખો ખારો નહીં પણ તો ગળ્યો સંભારો બનાવવાના છીએ. તેના માટે મરચાંના ટુકડા થઈ જાય ને એટલે હવે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થતા તેલમાં અડધો ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે અડધો ટીસ્પૂન જીરું ઉમેરશું. હિંગ પણ ઉમેરી દઈશું. હવે તુરંત જ વઘારમાં લીલા મરચાં પણ ઉમેરી દેવાના છે. મરચાં ઉમેરાઈ ગયા પછી અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈશું. સાથે જ 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરવાનું છે.
હવે બધું મિક્સ માત્ર અડધી મિનિટ કરશું, જેથી મરચાં સાથે મસાલા ભળી અને બધું સરસ સતળાઈ જાય. પરંતુ આજે તો આપણે આ સંભારો છે ને તે ગળ્યો બનાવવાના છીએ, પણ હંમેશાની જેમ ગળાશ માટે આપણે ખાંડ નહીં ઉમેરીએ, પણ તેના બદલે 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરશું. હવે ગોળને વઘારેલા મરચાંમાં મિક્સ કરતા જઈ અને ઓગાળશું, પણ આ સમયે યાદ રાખી ગેસની લો ફ્લેમ પર જ ગોળ ઓગળવાનો છે, જેથી ગોળની પાઈ ના થાય. અહીં જુઓ, ગોળ ઓગળી ગયો છે, તો હવે ગોળનું પાણી બળી જાય ને અને રસો ઘાટો થાય ને ત્યાં સુધી સતત મિક્સ કરતા જઈશું. લગભગ 2 મિનિટ સુધી મિક્સ કરતાં હવે ગોળનું પાણી બળી જાય અને રસો ઘાટો થયો છે અને બનેલો મરચાંનો ગળ્યો સંભારો છે ને તે પેન પણ છોડવા લાગ્યો છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને મરચાંનો સ્વાદિષ્ટ ગળ્યો સંભારો એક બાઉલમાં કાઢી લેવાનો છે. હવે બીજી સાઈડ રોટલીનો લોટ પણ કૂણવાઈ ગયો છે, તો લોટના લુવા બનાવી લઈશું અને બનેલા લોટના લુવાને ગોળ વાળી અને નોર્મલ રોટલીની જેમ જ ઘઉં બાજરાની રોટલી વણી લઈશું. આ રોટલી પણ ઘઉંની રોટલીની જેમ સરળ રીતે વણાઈ જાય છે. હવે વણાયેલી રોટલીને ગેસની હાઈ ફ્લેમ પર ગરમ થતી માટીની તાવડીમાં શેકવા માટે ઉમેરી દઈશું. સાથે સાથે બીજી રોટલી પણ વણતા જઈશું અને તાવડીની રોટલી શેકતા જવાની છે. શેકાતી રોટલીને ડાયરેક્ટ ફ્લેમ પર લઈએ ને ત્યારે વણાયેલી રોટલી ખાલી તવામાં ઉમેરી દઈશું, જેથી રોટલી ફટાફટ શેકાય અને ગરમ તવો ખાલી ના રહેતા ગેસની પણ બચત થાય. બંને સાઈડ રોટલી શેકાયા પછી રોટલી નીચે ઉતારી લઈશું અને તેમાં કિનારી સુધી ઘી લગાવી લેવાનું છે, જેથી રોટલી છે ને તે ઠંડી થાય ને તો પણ સોફ્ટ રહે. આ રીતે બીજી બધી રોટલી પણ બનાવી અને તૈયાર કરી લેવાની છે. રોટલી બનાવ્યા પછી હવે ગેસ પર ચડતા શાકને ચેક કરી લઈએ. ઢાંકણ ખોલતા અહીં જુઓ, વરાળમાં ચડી અને ઝુમખડીના ટુકડા એકદમ સરસ ચડી ગયા છે. શાકને એકદમ હળવા હાથે ચલાવશું, જેથી ટુકડા છે ને તે મેશ ના થઈ જાય. ત્યાર પછી આ ચડતા શાકમાં 1 ટમેટાની ગ્રેવી પણ ઉમેરી દઈશું. ફરીથી હળવે હાથે મિક્સ કરશું અને હવે ઝુમખડીના શાકને ભર્યા પછી વધેલો મસાલો હતો ને તે પણ સાથે ઉમેરી દઈશું. મસાલો ઉમેરાઈ જાય ને એટલે હવે એકદમ હળવે હાથે મિક્સ કરશું, જેથી ટમેટા મસાલો શાકમાં ભળી અને સતળાઈ જાય અને ઝુમખડીના ટુકડા છે ને તે ચડી ગયા છે તે પણ આખા રહે. બસ સહેજ એવું મિક્સ થઈ જાય ને એટલે માત્ર અડધી મિનિટ માટે ફરી ઢાંકણ ઢાંકી દઈશું અને બધું સતળાવા દઈશું. ત્યાર પછી હવે ફરી ઢાંકણ ખોલશું. અહીં શાકમાં બધું તેલ છૂટું પડી અને ઉપર આવી ગયું છે અને સતળાયેલા મસાલા સાથે ઝુમખડીનું એકદમ સુગંધીદાર શાક છે ને તે સ્વાદિષ્ટ બની અને તૈયાર થઈ ગયું છે. તો ગરમા ગરમ શાક પીરસવા માટે ડીશમાં કાઢી પણ લઈશું. હવે શાકને કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈએ. બપોરે કે પછી સાંજે જમવામાં થાળીમાં ઝુમખડીનું સ્વાદિષ્ટ ભરેલું શાક પીરસીએ, સાથે ઘઉં બાજરાની રોટલી પણ પીરસશું અને ભરેલા તીખા શાક સાથે લીલા મરચાંનો ગોળવાળો ગળ્યો સંભારો પીરસશું. જો આ યુનિક શાક અને મરચાંનો ગળ્યો સંભારો હજી સુધી તમે ના બનાવ્યો હોય ને તો એક વખત જરૂરથી બનાવજો અને આ થાળીની બધી વાનગી તમને કેવી લાગીને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.